નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આરપી પ્રેસ રિપોર્ટર યુટ્યુબ ચેનલમાં। મિત્રો, આપણે આ વિડીયોમાં મહત્ત્વના સમાચાર જાણવાના છીએ, તો વિડીયોને અત્યારથી જ એક લાઇક કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો। ગરીબો માટે માઠા સમાચાર। દેશના ગરીબો માટે માઠા સમાચાર। ફ્રી રાશન યોજના થઈ શકે છે બંધ। જો આ સ્કીમ આગળ લંબાશે તો તિજોરી પણ આવશે મોટો બોજ। દેશના કરોડ ગરીબ પરિવારને કોવિડ મહામારી સમયથી મળી રહેલ ફ્રી રાશનની યોજના ટૂંક સમયમાં બંધ થઈ શકે છે। નાણાં મંત્રાલયના એક્સપેન્ડિચર ડિપાર્ટમેન્ટમાં ફ્રી રાશન સ્કીમને સપ્ટેમ્બર 2022 સુધી આગળ વધારવા પર વાંધો ઉઠાવ્યો છે। સાથે જ મંત્રાલયે ટેક્સની કોઈ રાહત આપવા માટે પણ યોગ્ય મત વ્યક્ત કર્યો છે। એક રિપોર્ટ અનુસાર નાણાં મંત્રાલયનું કહેવું છે કે ફ્રી રાશન યોજનાને આગળ વધારવા અથવા ટેક્સમાં કોઈ રાહત આપવાની સરકારની હાલત પર ખરાબ થઈ શકે છે। આટલું વધી શકે છે કુલ સબસિડીનું બિલ। કેન્દ્ર સરકાર આ વર્ષે માર્ચમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો 6 મહિના માટે એટલે કે સપ્ટેમ્બર 2022 સુધી લંબાવી દીધી છે। રાજકોષીય ખાદ્ય રેકોર્ડ રહેવાનો અંદાજ। વધતી મોંઘવારી વચ્ચે દેશના રાજકીય નીતિ અને મૌદ્રિક નીતિની સાથે તાલમેલ બેસાડવા માટે વધતી સબસિડીના કારણે રાજકીય ખાદ્ય નાણાકીય વર્ષ 2022-23માં જીડીપીના 102% રેકોર્ડ હાઈ સ્તર પર પહોંચી ગયા છે। તો મિત્રો, આ હતા મહત્વના સમાચાર આપણે આ વિડીયોમાં જાણ્યા। તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો। ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો। આવા જ નવા સમાચાર જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો। ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું। આભાર।